કૃષ્ણ બાળમિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 3 આપો અને લો ભણી રહ્યા છીએ। તેમાં બાળમિત્રો આપણે આગળના વિડીયોમાં પાના નંબર 41 સુધી ભણી ગયા છીએ। આજે આપણે પાના નંબર 42થી શરૂઆત કરવાની છે। તો બધા બાળમિત્રો મારી સાથે ગણિતના પુસ્તકમાં પાના નંબર 42 કાઢશે। તેમાં આપણને કીધું છે મહાવરાનો સમય। તેમાં અ આપ્યું છે એ દાખલા તમારે તમારી નોટબુકમાં જાતે ગણવાના છે। નીચેના બના દાખલા છે તે હું ગણાવું છું, એમાં ધ્યાન રાખો। ચલો આપણે દાખલા ગણીએ। બધા મારી સાથે દાખલા ગણશે। ચલો 3 ને 9 ને 3 કેટલા થાય બાળમિત્રો? ગણો તો 9 પછી 10, 11 ને 12, તો અહીંયા આવશે 12 નો બગડો વધી 1, 1 ને 1 2, 2 ને 2 4, 3 ને 3 6, તો આવશે 642। ત્યાર પછી બીજો દાખલો છે બાળમિત્રો। તેમાં 6 ને 4 10 થાય છે, તો 10નો 0 આપણે મૂકીશું, વધી 1 મૂકીશું, 1 ની 1 નીચે, કેમ કે નીચે 0 આપેલા છે। 3 ને 4 7, ત્યાર પછી 3 ને 6 9, 6 ને 5 11 નો એકડો વધી 1। બાળમિત્રો વધી આવે ને તે આપણે ઉપર મૂકવાની। પછી 3 ને 4 ને 4 8, એટલે આવશે 819। ત્યાર પછી બાળમિત્રો નીચેનો દાખલો છે। તેમાં 427 વત્તા 248 આપેલા છે, તો 7 ને 8 કેટલા થાય બાળમિત્રો? ગણો તો 7 ને 8 થાય, 7 ને 7 14 ને 15, 15 નો પાંચડો વધી 1, 2 ને 1 3, 3 ને 4 7, 4 ને 2 6, ત્યાર પછી છે 4 ને 2 6, 8 ને 3 11 નો એકડો ને વધી 1, 1 6 ને 1 7, 7 ને 2 9, એટલે આવશે 916। તો અહીંયા બાળમિત્રો આપણે બના 5 દાખલા ગણ્યા। એવી રીતે જ તમારે તમારી નોટબુકમાં અના 5 દાખલા છે તે ગણવાના છે। ચલો ત્યાર પછી બાળમિત્રો નીચે આપેલું છે કોયડો। સરવાળો છે પાકો દોસ્ત મારો, થાય ના કદી ઝઘડો અમારો, મને ગણી એને બોલાવો, તપાસો કે છું હું સાચો। તો બાળમિત્રો સરવાળો છે પાકો દોસ્ત મારો, થાય ન કદી ઝઘડો અમારો, મને ગણી અને એને બોલાવો, તપાસો કે હું છું સાચો। એટલે બાળમિત્રો એમાં આવશે જવાબ બાદબાકી। તમારે લખવાનું છે બાદબાકી। ચલો લખ્યું બાળમિત્રો? ચલો ત્યાર પછી નીચે આપ્યું છે મગજ કસવાની રમત। બે મિત્રો આ રમત રમે છે। તમે દરેક બસ તરફ જુઓ, કેટલાક માણસો ચડે છે એટલે સરવાળો, અને કેટલાક માણસો ઉતરે છે એટલે બાદબાકી, અંતે કેટલા માણસો રહે છે, તમારા મનમાં ઉકેલ મેળવો, તમારા જવાબની ચર્ચા કરો। જે સૌ પ્રથમ સાચો જવાબ આપે છે તે મિત્રની કેટલા અંક મળે છે, તમારા અંકોની યાદી બનાવો અને સરવાળો કરીને નક્કી કરો કે કોણ જીત્યું। આ મગજ કસવાની રમત એ તમારે ઘરે રમવાની છે બાળમિત્રો। ત્યાર પછી પેજ નંબર 43 છે તે તમારે કાઢવાનું છે। ચલો પેજ નંબર 43 બધા બાળમિત્રો કાઢશે। તેમાં કીધું છે કે સંખ્યાઓને લખવા માટેના 4 જુદા જુદા રસ્તા શોધી કાઢો। જો તમે પહેલા ખાનાની સંખ્યાનો સરવાળો કરશો તો તમને હંમેશા 59 જ મળશે। જો બાળમિત્રો 50 વત્તા 9 એટલે 59 થયા, 30 વત્તા 29 એટલે 59 થશે, 19 વત્તા 40 એટલે 59 થશે, અને 59 વત્તા 0 એટલે 59 થશે। તો એવી જ રીતે બાળમિત્રો આપણે બાજુમાં 78 લાવવાના છે। તો બાળમિત્રો આપણે તેમાં લખીશું 70 વત્તા 8 એટલે 78, પછી 50 વત્તા 28
એટલે 78, 30 વત્તા 48 એટલે 78, અને 78 વત્તા 0 એટલે 78. ત્યાર પછી 83 લાવવાના છે બાળમિત્રો બાજુમાં, તો 80 વત્તા 3 એટલે 83, 40 વત્તા 43 એટલે 83. બરાબર, બધાનો ઊભો સરવાળો કરી જોવાનો, 83 આવે છે એમ. 50 વત્તા 33 એટલે 83 થાય, અને 83 વત્તા 0 એટલે 83 થાય. બાળમિત્રો, ઉપર આપણને જે રકમ આપી છે ને તે જવાબ આવવો જોઈએ. આ બંને સંખ્યાનો સરવાળો કરીએ એટલે એવી રીતે આપણે એ સંખ્યા ખાનામાં મૂકવાની છે. ચલો, આટલું લખાઈ ગયું બાળમિત્રો. ત્યાર પછી એમાં આપણને કીધું છે બાળમિત્રો કે 99 સરવાળો થવો જોઈએ. તો આપણે એવી સંખ્યા મૂકવાની કે જેમાં 99 સરવાળો થાય. તો 90 વત્તા 9 પછી 60 વત્તા 39, 50 વત્તા 49, અને 99 વત્તા 0 એટલે 99 થાય. આ બધાનો સરવાળો કેટલો થાય બાળમિત્રો? તો 99. ત્યાર પછી 102 લાવવાના છે, તો 100 વત્તા 2 102, 22 વત્તા 80 તો પણ 102, 12 વત્તા 90 તો પણ 102. ત્યાર પછી 52 વત્તા 50 તો પણ કેટલા થાય? 102. ચલો, લખ્યું બાળમિત્રો આટલું. હવે 168 આપ્યા છે, તો આપણે સરવાળો કેટલો લાવવાનો છે? 168. તો 18 વત્તા 150, પછી 120 વત્તા 48, ત્યાર પછી 100 વત્તા 68 એટલે 168 થાય, અને 160 વત્તા 8 એટલે 168 થાય. ચલો, આટલું લખ્યું બાળમિત્રો. સરસ. ત્યાર પછી તમે આ કોયડો ઉકેલી શકો છો. વર્તુળોમાં 1 2 3 4 5 અને 6 સંખ્યાઓ એવી રીતે લખો કે આકૃતિની દરેક બાજુએ લખેલા અંકોનો સરવાળો 12 થાય. તો બાળમિત્રો, તમારે એવી સંખ્યા મૂકવાની છે 1 થી 6 અંકની જ મૂકવાની હોય, પછી 7 નો આવવો જોઈએ. તો એવી રીતે તમારે મૂકવાની છે કે આવી રીતે આખા ત્રિકોણની જે લાઈનો છે બધાનો સરવાળો દરેક બાજુનો કેટલો થવો જોઈએ? 12 થવો જોઈએ. તો આપણે પહેલાં આમ લખીશું. જો અહીંયા 5 લખીશું બાળમિત્રો, 5, અહીંયા 1 લખીશું એટલે 6, અને અહીંયા 6. જો 6 અને 1 7 ને 5 12 થઈ ગયા. હવે પાછા અહીંયા નીચે 12 લાવવાના. તો 6 તો ઓલરેડી છે, તો બીજા 6 મૂકીશું બાળમિત્રો એટલે 12 થઈ જશે. તો 4 ને 2 અને 6 એટલે 4 ને 2 6, અને બીજા 6 એટલે 6 ને 6 12 થઈ ગયા. આ બાજુનો પણ સરવાળો 12 થઈ ગયો. હવે આ બાજુનો સરવાળો પણ આપણે 12 કરવાનો છે. તો ઓલરેડી 4 અને 5 તો મૂકેલા જ છે. તો 4 ને 5 કેટલા થાય? 9 થાય. તો 12માં કેટલા ઘટે છે? હજી 3 ઘટે છે, તો ત્યાં 3 આપણે લખીશું. ચલો, લખ્યો બાળમિત્રો. જો 1 થી 6 અંક આપણે મૂક્યા અને સરવાળો પણ બાજુઓનો 12 થઈ ગયો. આ બાજુનો સરવાળો પણ 12 થાય છે, પછી આ બાજુનો સરવાળો પણ 12 થાય છે, અને આ બાજુનો સરવાળો પણ 12 થાય છે. બાળમિત્રો, આવો કોયડો ઉકેલતા તમને આવડે ને? સરસ. ત્યાર પછી પેજ નંબર 44 તમારે કાઢવાનું છે. પેજ નંબર 44. એમાં બાળમિત્રો તમને મોહનની બેગ શોધો એવું કીધું છે. બધા સરવાળા મૌખિક રીતે કરો. તો સરવાળા બધા મૌખિક રીતે આપણે કરવાના છે બાળમિત્રો. તો 75 વત્તા 20 એટલે અહીંયા 95 આપેલા છે, અને 90 વત્તા 60 એટલે 150 આપેલા છે. તો હવે બાળમિત્રો 25 ને 30 ને 3 આપેલા છે. તો બાળમિત્રો 25માં 3 નાખીએ એટલે 28 થાય. હવે 28 ને 30 ગણો તો કેટલા થાય છે?
તો અહીંયા આપણે ગણીશું 28 ને 30, 8 ના 8, 3 ને 2 5 એટલે 58 થશે. તો અહીંયા લખવાનું છે 58. ચલો લખો બાળ મિત્રો. ત્યાર પછી 40, 9 ને આ 31નો 1 છે એ 9માં નાખીએ એટલે 10 થઈ જાય. 10 ને 40 ને 50, 50 ને 30 એટલે 80 થશે. તો અહીંયા 80 લખવાના. ત્યાર પછી 500 ને 200, 5 ને 2 7 થાય, પાછળ 2 મીંડા લગાવવાના એટલે 700. ત્યાર પછી 400 ને 350, તો 400 ને 300 700 ને બીજા 50 એટલે 750. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી 670 વત્તા 120, તો અહીંયા 670 વત્તા 120, 7 ને 2 9, 6 ને 1 7 એટલે 790 આવશે. તો અહીંયા લખવાનું 790. ત્યાર પછી 380 વત્તા 210, તો 300 ને 200 કેટલા થાય બાળ મિત્રો? 500 થાય. પછી 580 ને 590 થશે, તો 590 લખવાના. ત્યાર પછી 205 અને 650, તો 200 ને 600 કેટલા થાય બાળ મિત્રો? 800 થાય. અને બીજા 50 એટલે 850 અને બીજા 5 એટલે 855 થશે. તો ત્યાં લખવાનું 855. ત્યાર પછી 128 અને 600 છે બાળ મિત્રો, તો 600 ને 100 700 અને બીજા 28 એટલે 728. આવી રીતે મૌખિક ગણતરી જ આપણને કરવાની કીધી છે સૂચનામાં. ત્યાર પછી 150 વત્તા 69, તો 150 અને બીજા 60, બીજા 50 નાખવાના એટલે 200, બીજા 10 એટલે 210 ને બીજા 9 એટલે 210 ને 9 એટલે 219 રૂપિયા થશે. તો અહીં 219 આવશે. ત્યાર પછી છેલ્લું છે 37 વત્તા 46 વત્તા 3, તો 37માં આપણે 3 નાખીએ બાળ મિત્રો એટલે 40 થઈ જાય. બીજા 46 આપ્યા છે, તો 40 ને 40 80, બીજા 6 એટલે 86 આવશે અહીંયા. ચલો બાળ મિત્રો લખાઈ ગયું તમારે. ત્યાર પછી નીચે આપેલું છે કે મોહનની બેગ શોધો અને તમારો જવાબ ચકાસો. તો બાળ મિત્રો મોહનની બેગ શોધવા માટે પહેલાં તો 150 ઉપરથી આપણે આવી રીતે જવાનું છે. આમ 150 થી આમ 790 થી આમ 86. ચલો આવી રીતે તમે દોરી નાખો બાળ મિત્રો. ઉપર ખાનાઓમાં લખેલી સંખ્યાઓ કે જેઓનો જવાબ તેની નીચે લીટી દોરવી. બરાબર છે. તો આવી રીતે તમારે એનો બેગ સુધીનો રસ્તો બનાવવાનો છે. અહીંયા નીચે બેગ દોરેલી છે, દેખાય છે તમને બાળ મિત્રો? ચલો ત્યાર પછી આપણે બાળ મિત્રો એનો પાના નંબર 45 કાઢવાનો છે. તો બધા બાળ મિત્રો મારી સાથે પાના નંબર 45 કાઢશે. એમાં કીધું છે કાર્ડની રમત. એક દિવસે બંસરી અને ગોપુ રમતા હતા. બંસરીએ સંખ્યા લખેલા 3 કાર્ડ ગોપુને આપ્યા. તેણે તે કાર્ડને 2 રીતે ગોઠવ્યા. તમે આ 2 રીત સિવાય બીજી રીતે આ કાર્ડ ગોઠવી શકશો. તો જો 150 છે, પછી 120 છે એટલે 150માંથી 120 જાય એટલે 30 જવાબ આવ્યો. 150માંથી 30 જાય તો 120 જવાબ આવ્યો. બરાબર છે. હવે અહીંયા 120 વત્તા 30 છે તો 150 થયા, અને 30 વત્તા 120 કરીએ તો પણ 50 થાય છે. એમ તમે પણ આ રીતે રમી શકો છો. અહીં તમારા માટે કાર્ડ તૈયાર છે. જોડકા ગોઠવો અને કાર્ડ સાચા ખાનામાં મૂકો. તો બાળ મિત્રો 50, 70 અને 20 આપણને આપ્યા છે. તો અહીંયા આપણે લખવાનું છે
ચલો અહીંયા લખો 50 વત્તા 20 એટલે 70, 20 વત્તા 50 એટલે પણ 70 થાય. ખાલી આપણે અદલા બદલી કરી, પહેલાં 50 વત્તા 20 લખ્યા અને પછી 20 વત્તા 50 લખ્યા. ચલો ત્યાર પછી અહીંયા એક બાજુ સરવાળા છે ને એક બાજુ બાદબાકી છે, તો અહીંયા આપણે 70 ઓછા 20 એટલે 50 આવશે અને 70 ઓછા 50 એટલે 20 આવશે. સમજાણું બાળ મિત્રો? ચલો આટલું લખ્યું. ત્યાર પછી બીજું છે, તેમાં 30 ને 42 એને 12 આપ્યા છે, તો 30 વત્તા 12 એટલે 42, પછી 12 વત્તા 30 એટલે પણ 42 થાય. ચલો હવે સામેની બાજુ બાદબાકી છે, તેમાં લખવાનું છે 42 ઓછા 30 એટલે 12 અને 42 ઓછા 12 એટલે 30. ચલો બાળ મિત્રો એટલું લખાઈ ગયું તમારે. અહીંયા બાળ મિત્રો તમારું પ્રકરણ નંબર 3 આપો અને લો તે પૂર્ણ થયું છે. હવે પછીના વિડીયોમાં આપણે બાળ મિત્રો આઈ બુકની શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.